મોરબી પુલ દુર્ઘટનાના ઘાતો જે રૂડાણા નથી સાહેબ, ત્યાં તો વડોદરામાં જે હણી નદીનો એક લાલ બત્તી સમાન કિસ્સો કે જેમાં શિક્ષકો બાળકોને પિકનિકમાં લઈ ગયા હતા અને જ્યાં બાળકોને જે બોટમાં જે 14 જણાને બેસાડવાની ક્ષમતા હતી એમાં 27 જણાને બેસાડ્યા, જે બોટમાં પૂરતી સુરક્ષા પણ નહોતી, અમુકને લાઈફ જેકેટ પહેરાવ્યા હતા અને અમુકને નહોતા પહેરાવ્યા, 12 બાળકો અને 2 શિક્ષકોનું મૃત્યુ થયું. હજી આ આંકડો વધી શકે એમ છે. હજી આપણે મોરબી જે પુલ દુર્ઘટના બની જેમાં જેની ક્ષમતા કરતા વધારે લોકો એમાં બેઠા હતા એટલા માટે પુલ નીચે પડ્યો એવી જ ઘટના અત્યારે બની, 14 જણાને બેસાડવાની બદલે 27 જણાને બેસાડ્યા એટલા માટે થઈને એ બોટ ઊંધી પડી ગઈ, એમાં 12 જે નાની એમથી કુમળી વયના બાળકોનું મૃત્યુ થયું ને 2 શિક્ષકો સાહેબ મૃત્યુ પામ્યા. અને હું હરેક શિક્ષકોને એટલું જરૂરથી કહીશ કે અત્યારે બધા બાળકોને પ્રવાસમાં લઈ જતા હોય છે તો ખાસ આ કિસ્સો ધ્યાનમાં રાખજો, કારણ કે એના મા બાપ જે નાના નાના ભૂલકાઓને તમારા વિશ્વાસે મોકલતા હોય છે સાહેબ, હે તો એનો વિશ્વાસ ક્યાંક વિશ્વાસ આવી રીતના પોતાના દીકરા હે કે એની લાશ હાથમાં આવે સાહેબ એવું ન થાય એટલું ધ્યાન રાખજો. અને બને તો આ વિડીયોને બને એટલો શેર કરો જેનાથી કોઈ શિક્ષક જો આવી રીતના ક્યાંય કોઈને ફરવા લઈ જતા હોય પ્રવાસમાં પિકનિકમાં તો એ ધ્યાન રાખે. અને હું ભગવાનને એટલી પ્રાર્થના કરીશ કે એમની આત્માને શાંતિ આપે સાહેબ.